असलामु अलैकुम बाको, आपणे धोरण 3 में आपणे असाइनमेंट सीखी रह्या छे। तो जुओ असाइनमेंट में प्रश्न 2 तो शुं छे के नीचे आपेला चित्र जोई कंसमां आपेला शब्दोनो उपयोग करी प्रश्नना उत्तर लखो। एटले के जुओ बॉक्स में आपणने चित्रो आपेला छे अने ए चित्र जोई आपणे कंसमांथी योग्य शब्द पसंद करीने प्रश्नना जवाब आपवाना छे। तो जुओ उदाहरण आप्युं छे કે 3 ટામેટા છે ને આપણને પૂછ્યું છે કે વોટ આર ધોઝ, પેલું શું છે? તો શું છે? ટામેટા છે, બરાબર। તો જુઓ અહીંયા આપણને 2 જવાબ આપેલા છે કે ટોમેટોઝ ને પોટેટોઝ। તો ટોમેટોઝ એટલે ટામેટા ને પોટેટોઝ એટલે બટાકા। તો આ શું છે? બટાકા છે ના, બટાકા નથી, શું છે? ટામેટા છે। તો આપણે શું લખીશું કે ધોઝ આર ટોમેટોઝ, બરાબર। શું લખીશું? ધોઝ આર ટોમેટોઝ। પછી જુઓ કે શું છે? કેળા છે ને આપણને પૂછ્યું છે કે વોટ આર ધીઝ, આ શું છે? તો શું છે? બનાના છે, બરાબર। કેળાને શું કહેવાય? બનાના કહેવાય। તો આપણો સ્પેલિંગ આ છે। આ શું છે? ચીલી છે। તો ચીલી એટલે તો મરચું થાય અને બનાના એટલે કેળા થાય। તો BANANAS બનાનાસ। તો અહીંયા આપણે શું લખીશું? TSE ધીઝ આર બનાના। શું લખીશું? BANANAS બનાના। શું લખીશું? કે આ બનાના છે, બરાબર છે। પછી જુઓ કેરીનું ચિત્ર છે ને આપણને પૂછ્યું છે કે વોટ આર ધીઝ, આ શું છે? આપણે શું લખીશું? કે ધીઝ આર મેંગોઝ। શું લખીશું? MANGOES મેંગોઝ। શું છે? આ કેરી છે, બરાબર છે। પછી જુઓ મરઘી છે ને આપણને પૂછ્યું છે કે વોટ આર ધોઝ, પેલું શું છે? તો આપણે શું લખીશું? ધોઝ આર હેન્સ। શું લખીશું? ધોઝ આર હેન્સ, બરાબર છે। પછી જુઓ બોલ છે ને આપણને પૂછ્યું છે કે વોટ આર ધોઝ, તો આપણે શું લખીશું? ધોઝ આર બોલ્સ। શું લખવાનું? બોલનો સ્પેલિંગ આ છે, BALLS બોલ્સ, બરાબર છે। પછી જુઓ હવે આગળ શું છે? કબૂતર છે ને આપણને પૂછ્યું છે કે વોટ આર ધોઝ, તો આપણે શું લખીશું? ધોઝ આર ડવ્સ। કબૂતરને શું કહેવાય? ડવ્સ કહેવાય। તો આપણે શું લખીશું? કે પેલા કબૂતર છે। પછી જુઓ હવે શું છે? બટાકાનું ચિત્ર છે, તો બટાકાને પોટેટો કહેવાય। તો આપણને પૂછ્યું છે કે વોટ આર ધીઝ, તો આપણે શું લખીશું? ધીઝ આર, તો હવે આ પોટેટોનો સ્પેલિંગ તમારે લખવાનો છે, બરાબર છે। પછી જુઓ આગળ ડીશનું ચિત્ર છે ને આપણને પૂછ્યું છે કે વોટ આર ધોઝ, પેલું શું છે? તો પેલું શું છે? ડીશીસ છે, ધોઝ આર ડીશીસ, બરાબર છે। આ રીતના તમારે વાક્ય લખવાનું છે। પછી જુઓ શું છે કે વોટ આર ધોઝ, તો આ શું છે? તો જુઓ શાનું ચિત્ર છે? તો ઘડિયાળનું ચિત્ર છે, બરાબર। તો આપણે શું લખીશું? કે ધોઝ આર વોચિસ। શું લખીશું? ધોઝ આર વોચિસ, એટલે કે પેલી ઘડિયાળો છે, બરાબર। પછી જુઓ આગળ શાનું ચિત્ર છે? તો શિયાળનું ચિત્ર છે ને આપણને પૂછ્યું છે કે વોટ આર ધીઝ, આ શું છે? તો ધીઝ આર ફોક્સીસ। શું થશે? ધીઝ આર ફોક્સીસ, મેં જે રીતના ટીક કર્યું છે, પહેલાં ધીઝ લખવાનું, આ લખવાનું અને ફોક્સીસ એ તમારે આ લીટીમાં લખી દેવાનું છે, બરાબર છે। પછી જુઓ ગ્લાસનું ચિત્ર છે અને આપણને પૂછ્યું છે કે વોટ આર ધીઝ, તો ધીઝ આર ગ્લાસીસ। શું થશે? ધીઝ આર ગ્લાસીસ, એટલે કે આ ગ્લાસ છે। પછી જુઓ શું છે? હાથી છે ને આપણને પૂછ્યું છે કે વોટ આર ધોઝ, પેલું શું છે? તો ધોઝ આર એલિફન્ટ્સ। શું થશે? ધોઝ આર એલિફન્ટ્સ, એટલે કે પેલા હાથી છે। પછી જુઓ બસનું ચિત્ર છે ને આપણને પૂછ્યું છે કે વોટ આર ધીઝ, પેલું આ શું છે? તો ધીઝ આર બસીસ। શું થશે? ધીઝ આર બસીસ, બરાબર છે, કે આ બસ છે। પછી જુઓ શું છે કે પુસ્તકનું ચિત્ર છે, ચોપડીનું ચિત્ર છે ને આપણને પૂછ્યું છે કે વોટ આર ધીઝ, તો ધીઝ આર બુક્સ। શું છે? ધીઝ આર બુક્સ। પછી જુઓ ખોખા છે, બરાબર છે, ને આપણને પૂછ્યું છે કે વોટ આર ધોઝ, તો ધોઝ આર બોક્સીસ। શું થશે? ધોઝ આર બોક્સીસ, બરાબર છે।
તો આ રીતના તમારે જવાબ આપવાના છે. તો જુઓ અહીંયા આપણે અહીંયા પ્રશ્નોના જવાબ શીખ્યા, એ પ્રશ્નોના જવાબ તમારે નોટમાં લખવાના છે, બરાબર છે. તમારે ચિત્ર દોરવાના નથી, તમારે તેનું ગુજરાતી નામ લખી લેવાનું છે અને આજે 1 થી 14 સુધીના જે છે એ તમારે નોટમાં લખવાના છે, એ તમારું હોમવર્ક છે.